नमस्कार, आप जो रहा छो मंदवे न्यूज, हूँ छू अपनी साथे देवल। समाचार में बात करें तो बिस्मा रोड अंगे सीएम एक्शन मोड में आया है। रोड मुद्दे सीएम अधिकारी साथे बैठक करी छे ने अधिकारी ने कड़क सूचना आपी छे। तेमने कह्यु छे कि खराब रोड बनावनार कॉन्ट्राक्टर सामे पगला लो अने रोड रस्ता ना काम रिपेरिंग काम समय रिपोर्टिंग सरप्राइज चेकिंग करो। त्यारे हाटकेश्वर ब्रिज जेवी अन्य घटना न बने ते बाबते खास ध्यान दोर्यु हतु अने ओवरब्रिज ना चालता काम में ध्यान आपवा माटे सूचना आपवामां आवी छे। महत्वना समाचार सामे आवी रह्या छे। बिस्मर हालत में जे रोड रस्ताओ जोवा मळी रह्या छे जेने लईने अत्यारे मुख्यमंत्री भूपेन्द्रभाई पटेल एक्शन मोड में जोवा मळी रह्या छे। कारण के भूपेन्द्रभाई पटेले बैठक नी अंदर अधिकारीओने सूचना आपी छे अने कह्युं छे के सरप्राइज चेकिंग करो परंतु भ्रष्टाचार न थाय अने हाटकेश्वर ब्रिज जेवो मामलो सामे न आवे ते बाबतनुं संपूर्ण ध्यान राखो। ओवरब्रिज ना चालता काम में ध्यान रखवा माटे सूचना आपवामां आवी छे। बिस्मा रोड अंगे सीएम एक्शन मोड में जोवा मळी रह्या छे कारण के अवारनवार रोड रस्ता तूटेला हालत में जोवा मळता होय छे। चोमासानी अंदर खास करीने आ समाचारो सामे आवता होय छे। साथे ज जे ब्रिज बनेला होय छे तेनी अंदर भयंकर भ्रष्टाचार थतो होय छे कारण के ब्रिज नी जे लाइफस्टाइल होय छे लाइफ टाइम होय छे तेना करता टूंक समय तूटी जता होय छे। जेने लईने सीएम अत्यारे एक्शन मोड में जोवा मळी रह्या छे। सीएम द्वारा सूचना आपवामां आवी छे के रोड रस्ताना कामो माटे गुणवत्तायुक्त करवा माटे ताकीद आपवामां आवी छे। हाटकेश्वर ब्रिज जेवी अन्य घटना न बने तेनी ताकीद राखवा माटे सूचना आपवामां आवी छे। सीएम भूपेन्द्र पटेल अत्यारे एक्शन मोड में जोवा मळी रह्या छे। ओवरब्रिज ना चालता काम में ध्यान राखवा माटे सूचना आपवामां आवी छे। रोड रस्ताओ बिस्मार हालत में जोवा मळता होय छे जेने लईने हालाकी नो सामनो सामान्य जनता ने करवो पड़तो होय छे। त्यारे मुख्यमंत्री भूपेन्द्रभाई पटेल अत्यारे एक्शन मोड में जोवा मळी रह्या छे। तेमने बैठक योजी छे अने रोड मुद्दे अधिकारीओ साथे बैठक करी छे। सीएम भूपेन्द्र पटेल ने अधिकारीओ ने कड़क सूचना आपवामां आवी छे के जे रोड रस्ताओ छे तेनी अंदर ध्यान आपवामां आवे, भ्रष्टाचार न थाय अने सरप्राइज चेकिंग हाथ धरवामां आवे जेने कारणोसर तेनी गुणवत्ता जळवाई रहे। મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે। બિસ્માર રોડ રસ્તાને લઈને મુખ્યમંત્રી કડક થયા છે અને તેમણે પણ અધિકારીઓ સાથે બેઠક કરી હતી અને બેઠકમાં તમામ અધિકારીઓને જણાવ્યું હતું કે જેટલા પણ રોડ રસ્તા ખરાબ છે તેની તાકીદે એક સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવે અને તેનું જે કામ ચાલી રહ્યા છે તેમાં પણ કેવું કામ થઈ રહ્યું છે તેની તપાસ કરવામાં આવે, સાથે જે પુલ જે અમદાવાદમાં જે બ્રિજ તૂટી પડવાની ઘટના હતી તેને લઈને પણ જે હાલ જે બ્રિજના કામ ચાલી રહ્યા છે તેમાં પણ લોકોને અધિકારીઓને જણાવ્યું હતું કે તેની પણ તપાસ કરવી જોઈએ। સાથે જે વાત કરવામાં આવે તો જે પ્રકારે મુખ્યમંત્રીએ બેઠક બોલાવી હતી અને બેઠકમાં તમામ અધિકારીઓને સૂચના આપી હતી કે ભાઈ રાઉન્ડ પર લેવામાં આવે અને જે કામ ચાલી રહ્યા છે તેના અધિકારીઓ તેના જે કોન્ટ્રાક્ટર છે તેની જ પણ પૂછપરછ કરવામાં આવે અને હાલ તેઓ કેવું કામ કરી રહ્યા છે તેની પણ એક વિગત છે તે સીએમ સુધી પહોંચાડવામાં આવે। સાથે હાટકેશ્વર બ્રિજ જેવી ઘટના બીજી વાર ન બને તેની પણ સૂચના આપી હતી અને તમામ જે ખરાબ રોડ રસ્તા બનાવવાના કોન્ટ્રાક્ટર છે તેની સામે પગલાં લેવાની પણ સૂચના આપી હતી। મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અત્યારે એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે કારણ કે રોડ રસ્તાઓની અંદર અવારનવાર ભ્રષ્ટાચાર થતો હોય તેવા કિસ્સાઓ સામે આવતા હોય છે। ઓવરબ્રિજ જે બનતા હોય છે તેની અંદર પણ ભ્રષ્ટાચાર થયેલો હોય છે જેને કારણોસર રોડ રસ્તા બિસ્માર હાલતમાં જોવા મળતા હોય છે। ત્યારે આવું ન બને અને પ્રજાના પૈસા વેડફાય નહીં તે મુદ્દે અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે। અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને ડીઆરઆઈ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી। મહારાષ્ટ્રમાં ડ્રગ મામલે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવશે ત્યારે આ ઓપરેશનના 23 કિલો કેફીન 2.9 કિલો એમડી ડ્રગ્સ કબજે કરવામાં આવ્યું છે। તેની સાથે જ રોકડ રૂપિયા 30 લાખ પણ કબજે કરવામાં આવ્યા છે તેમજ ક્રાઇમ બ્રાન્ચે 2 આરોપીની ધરપકડ પણ કરી છે। જો કે આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે। મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે। ક્રાઇમ બ્રાન્ચની કામગીરી સામે આવી રહી છે। ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા જેની અંદર 2 આરોપીની ધરપકડ કરવામાં આવી છે કારણ કે તેમની પાસેથી ડ્રગ્સ પકડાયું છે, એમડી ડ્રગ્સ પકડાયું છે, રોકડ રૂપિયા પણ 30 લાખ પકડાયા છે। ત્યારે અત્યારે ક્રાઇમ બ્રાન્ચ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે। મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે। અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને ડીઆરઆઈની કાર્યવાહી સામે આવી રહી છે। મહારાષ્ટ્રમાં ડ્રગ્સ મામલે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે જેની અંદર 23 કિલો કોફીન 2.9 કિલો જેટલું એમડી ડ્રગ્સ પણ કબજે કરવામાં આવ્યું છે સાથે જ રોકડ રૂપિયા પણ કબજે કરવામાં આવ્યા છે। અત્યારે અવારનવાર ડ્રગ્સ પકડાવવાના કિસ્સા સામે આવતા હોય છે જેને લઈને
તંત્ર સતર્ક છે, પોલીસ સતર્ક છે, સાથે જ ક્રાઇમ બ્રાન્ચ અને ડીઆરઆઈ જેવી શાખાઓ પણ સતર્ક જોવા મળી રહી છે. ત્યારે અવારનવાર ડ્રગ્સ પકડાવવાના કિસ્સા સામે આવતા હોય છે. વધુ એક કિસ્સો સામે આવી રહ્યો છે. મહારાષ્ટ્રની અંદર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, ડ્રગ્સ માટે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેની અંદર કેફીન અને એમડી ડ્રગ્સ કબજે કરવામાં આવ્યું છે, સાથે જ 30 લાખ જેટલી રોકડ પણ કબજે કરવામાં આવી છે. વધુ વિગત સાથે સંવાદદાતા શિવાંશુ સી જોડાઈ ગયા છે. જે શિવાંશુ, એમડી ડ્રગ્સ મુદ્દે ક્રાઇમ બ્રાન્ચનો સપાટો સામે આવી રહ્યો છે, શું છે સમગ્ર વિગત? છેલ્લા કેટલાક સમયથી ગુજરાત પોલીસ ડ્રગ્સને લઈને કામગીરી કરી રહી છે. ત્યારે જ્યારે વાત કરવામાં આવે કે જે ડ્રગ્સના કારોબાર હતા તેના લગામ લગાવવા માટે ગુજરાત પોલીસ સજગ બની હતી, કામગીરી કરી રહી હતી, ત્યારે જે એક મોટું ઓપરેશન છે જે ઔરંગાબાદ ખાતેનો છે કે જ્યાંથી 500 કરોડથી વધુનો જે ડ્રગ્સ છે, મુદ્દામાલ છે, જે જપ્ત કરવામાં આવ્યો છે. બધું વિગતમાં આપણે વાત કરીએ તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છેલ્લા કેટલાક સમયથી જે ગતિવિધિઓ છે ડ્રગ્સને લઈને તે નજર રાખવામાં આવી રહી હતી. ત્યારે એક રામોલના કેસને લઈને તમામ જે કડી હતી તેના કડીના આધારે જે પોલીસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ હતી તે ઔરંગાબાદ ખાતે તેમને એક બાતમી મળી હતી કે ઔરંગાબાદની એક કેમિકલ કંપની છે તે જુદા જુદા કેમિકલ કંપનીના માધ્યમથી જે અલગ અલગ પ્રકારના જે ડ્રગ્સ છે તે બનાવવામાં આવી રહ્યા છે, રો મટીરિયલ બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે છે તે ડીઆરઆઈનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને ડીઆરઆઈના સંપર્કની વાત કરવામાં આવે તો ડીઆરઆઈના અધિકારીઓ 15 દિવસ પહેલાંથી જે જુદા જુદા કંપનીઓ છે તે કંપનીઓમાં જે છે તે બોજ ગોઠવી દેવામાં આવી હતી અને ત્યારબાદ જે છે 15 દિવસ પછી જે છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જે જવાનો હતા તે ગુજરાત પોલીસના ત્યાં પહોંચ્યા હતા અને જે સમગ્ર સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. તો ઓપરેશનમાં વાત કરવામાં આવે છે કે ઔરંગાબાદની જે જુદા જુદા કંપની હતી તે કંપનીનું સર્ચ ઓપરેશન રાખ્યો અને સાથે જે લેબો હતી તે પણ જુદા જુદા લેબોમાં સર્ચ ઓપરેશન, જે કોકીન અને જે કોન્સ્ટામાઇનના જે તમામ પ્રકારના જે પદાર્થ હતા તેના જે ભેગા કરીને જે એમડી ડ્રગ્સનો જે જથ્થો મળી આવ્યો છે, જે રો મટીરિયલ મળી આવ્યો છે એને મળાવી કુલ મળીને 500 કરોડનો જે મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવ્યો છે. 30 કરોડથી વધુ જે છે તે રોકડા જપ્ત કરવામાં આવ્યા છે અને હાલ 2 જેટલા આરોપીઓ છે તેની પણ ધરપકડ કરવામાં આવી છે અને સાથે જે મોટર નેટવર્ક છે એને તોડવા માટે ગુજરાત પોલીસ કામગીરી કરી રહી છે, કાર્યવાહી કરી રહી છે. આગળ કયા પ્રકારના લોકો સંડવાયેલા છે તેની પણ તે આરોપી પૂછપરછ કરી રહી છે. જી જી શિવાંશુ, સમગ્ર વિગત આપવા બદલ આભાર. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ક્રાઇમ બ્રાન્ચનો સપાટો સામે આવી રહ્યો છે. મહારાષ્ટ્રમાં ડ્રગ્સ મામલે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેની અંદર એમડી ડ્રગ્સ ઝડપાયું છે. દશેરાના તહેવાર નિમિત્તે ફાફડા જલેબીનું ઊંચું વેચાણ થાય છે. લોકો દુકાનની બહાર લાંબી લાઇનો લગાવીને ફાફડા જલેબી ઉભા રહે છે. ત્યારે આ વખતે ફાફડા જલેબીનો ચટકો મોંઘો પડશે, કારણ કે ફાફડા જલેબીના ભાવમાં ભરખમ વધારો થયો છે, જેમાં ફાફડા 650 થી 1000 રૂપિયા કિલોના થયા છે અને જલેબીનો ભાવ 800 થી 1200 રૂપિયા થયો છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દશેરાને લઈને ગુજરાતીઓની અંદર ફાફડા જલેબીનું અનોખું મહત્વ હોય છે. સમગ્ર ગુજરાતીઓ દશેરાના દિવસે ફાફડા જલેબી ખાતા હોય છે, પરંતુ આ વખતે આ ચટકો મોંઘો પડી શકે છે, કારણ કે ફાફડા અને જલેબી બંનેના ભાવની અંદર ભરખમ વધારો થયો છે. ફાફડા જલેબીના ભાવની અંદર વધારો થયો છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દશેરાનો ચટકો મોંઘો પડી શકે છે. ગુજરાતીઓ અવારનવાર ફાફડા જલેબીના શોખીન હોય છે, પરંતુ દશેરાના દિવસે ફાફડા જલેબી ખાવાનું અનોખું મહત્વ હોય છે. વધુ વિગત સાથે સંવાદદાતા હિરેન ચૌહાણ જોડાઈ ગયા છે. જી હિરેન, ફાફડા જલેબીના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે, શું છે સમગ્ર વિગત? જે ચોક્કસ આદ્યાશક્તિના નવલા નોરતાના છેલ્લો દિવસ છે, આજે અંતિમ નોરતું છે અને આવતીકાલથી દશેરા એટલે કે વિજયાદશમીનો તહેવાર છે એ સમગ્ર દેશની અંદર ઉજવાતો હોય છે. ત્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં વિજયાદશમીના તહેવાર સાથે ફાફડા અને જલેબીનું મહત્વ છે, તે અનેરું છે. લોકો છે કરોડો રૂપિયાના ફાફડા જલેબી છે એ આરોગતા હોય છે. ત્યારે આજે દશેરા છે તેની અંદર મોંઘવારીનો માર ફાફડા જલેબીમાં પણ પડ્યો છે. આ વખતે જે ફાફડા જલેબી છે તેની અંદર ભાવને જે લઈને કહીએ તો ફાફડાનો જે ભાવ છે તે 650 થી લઈને 1000 રૂપિયા સુધી પહોંચી ગયો છે, તેમજ જે જલેબી છે તે જલેબીના ભાવમાં પણ
ધરખમ વધારો આવ્યો છે। ખાસ કરીને દશેરાના તહેવારમાં પણ મોંઘવારીનો માર છે તે આવી રહ્યો છે। ફફડા જલેબીની અંદર જે રીતના જે ખાદ્ય સામગ્રીનો ભાવ છે તે વધતો રહ્યો છે, તેના લઈને જે ફફડા જલેબી બનાવવાની અંદર જે માલ છે તેમાં પણ ભાવ વધી રહ્યો છે। જે રીતના જલેબી જે બની રહી છે તેમાં જે ઉપયોગ થતું તેલ છે, ઘી છે, જે લોટ વપરાતો હોય છે, ગેસ વપરાતો હોય છે, તમામ જે ચીજ વસ્તુનો ભાવ છે તેમાં વધારો આવ્યો છે। જે સાથે સાથે જે રીતના ખાંડની ચાસણી પણ બનતી હોય છે ત્યારે ખાંડમાં પણ ભાવનો જે વધારો છે, જેને લઈને જલેબીના ભાવની અંદર કહી શકાય કે વધારો આવી ગયો છે, વધારો આવ્યો છે। ત્યારે જે ફાફડા છે તેમાં પણ ધરખમ વધારો આવ્યો છે। 650 થી લઈને 1000 રૂપિયા સુધી ફાફડા છે તેમાં ભાવમાં વધારો આવ્યો છે। તેમ છતાં પણ જે દશેરાનો પર્વ છે તે પર્વ ફાફડા જલેબી વગરનો અધૂરો મનાય છે। લોકો ખાસ કરીને ફાફડા જલેબીની જે ખરીદી છે તે પણ કરતા હોય છે। ત્યારે આવતીકાલે દશેરાની તૈયારીને લઈને અત્યારથી જ જે ફરસાણના જે વિક્રેતા હોય છે, વેપારી હોય છે, તે લોકોએ પોતાની જે કામગીરી છે શરૂ કરી દીધી છે। જલેબી પણ પાડવાનું શરૂ થઈ ગયું છે અને ફાફડાની જે ફાફડા પણ બનાવવાનું શરૂ કરી દીધું છે। આજથી જ લોકો જે છે તે ફાફડા અને જલેબીનું જે કહી શકાય કે જે ખરીદી છે તે મોટા પ્રમાણમાં કરતા હોય છે। આપણે જે વેપારી છે તેની સાથે વાત કરશું કેવી રીતના દર વર્ષેનો જે ગ્રાહક રહે છે, શું કહેશો આ વખતે જે ભાવ વધારો આવ્યો છે કેવો આવ્યો છે અને કયા કારણોસર આ ભાવ વધારો આવ્યો છે? આ ઘીના પછી ખાદ્ય પદાર્થના વસ્તુની હિસાબે ભાવ વધારો આવ્યો છે, એની હિસાબે ગરાગી સારી રહેશે, આશા સારી છે કે સારી રહેશે ગરાગી, લોકો ઉજવશે। દશેરાના દિવસે ચાલ્યા રાખે એવું સારો ભીડ દર વર્ષે જેવો ન હોય, ઓછી ભીડ હોય છે। તો જે રીતના સમગ્ર જે ખાદ્ય પદાર્થ છે તેમાં ભાવ વધારો આવ્યો હોય છે, જેના કારણે જે ફાફડા જલેબીના ભાવ છે તે વધ્યા છે। આપણી સાથે ગ્રાહક પણ જોડાઈ ચૂક્યા છે, ગ્રાહકને પણ પૂછશું। દશેરાનો પર્વ છે, ખાસ કરીને લોકો ફાફડા જલેબી છે તે મોટા પ્રમાણમાં આરોગતા હોય છે, શું કહેશો? આપ પણ ફાફડા જલેબી ખરીદવા આવ્યા છે? હા, જલેબી ખરીદવા આવ્યો છું, કાલે ગરબો છે એ ઓળાવાનો એમાં જરૂરી હોય છે। બાકી ખાદ્ય પદાર્થમાં તો મીઠું અત્યારે ખાંડની વસ્તુ ઓછી ખાઈએ છીએ એટલે જલેબીની પ્રમાણ ઓછું રાખીએ છીએ, ગળ્યું મીઠાઈ ભાવ વધારો છે, ભાવ તો દરેકમાં વધી ગયો છે ભાવ, એકેમાં અત્યારે ના કળાય એવું નથી, એની સામે મજૂરી પણ વધી છે લોકોને, એટલે ભાવ વધ્યો છે એની સામે મજૂરી પણ વધે છે, એટલે લોકોને સમતળ સમકક્ષ થાય છે, એટલે એમાં એવું નથી કે ભાવ વધારો। તો જે રીતના આપણે ફરીથી જોશું કે જે ફાફડા જલેબી છે તેનું જે બનાવવાની જે કામગીરી છે શરૂ છે, સાથે સાથે જે રીતના લોકો જે છે તે સમગ્ર જે મોંઘવારી છે તે વધી રહી છે, સાથે સાથે જે કારીગર છે તેનું મહેનતાણું પણ વધી રહ્યું છે। આ મહેનતાણું વધવાને કારણે સમગ્ર જે બનાવટ છે તેની ઉપર પણ ભાવમાં વધારો આવ્યો છે। લોકો તેમ છતાં પણ કરોડો રૂપિયાના ફાફડા જલેબી છે તે આરોગશે, કારણ કે દશેરાનો પર્વ છે એ ફાફડા જલેબી વગરનો અધૂરો પર્વ મનાય છે। બધા વખતે ભાવ વધારો આવ્યો છે, તેમ છતાં પણ ફાફડા જલેબીની ખરીદીમાં લોકોની ભીડ છે તે ઉમટી પડે છે। જીરેન, સમગ્ર વિગત આપવા બદલ આભાર। દશેરાનું પર્વ છે આવતીકાલે અને જે રીતે વાત કરવામાં આવે છે કે ગુજરાતીઓનું પર્વ દશેરાનું પર્વ ફાફડા જલેબી વગર અધૂરું હોય છે, પરંતુ આ વખતે ફાફડા જલેબી ખાવા મોંઘા પડશે ગુજરાતીઓને, કારણ કે બંનેના ભાવની અંદર ભરખમ વધારો જોવા મળી રહ્યો છે। જલેબી 800 રૂપિયા કિલો થઈ છે, સાથે જ ફાફડાના ભાવની અંદર પણ વધારો જોવા મળી રહ્યો છે। નવરાત્રીનો અંત અને દશેરો આવી રહ્યો છે, દશેરાની અંદર ફાફડા જલેબી ખાવાનું જે મહત્વ હોય છે તેને લઈને સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે ફાફડા જલેબી આ વખતે મોંઘા થયા છે। મોંઘવારીનો માર આ વખતે ફાફડા જલેબીમાં પણ જોવા મળી રહ્યો છે, દરેક ગુજરાતીને આ વખતે ફાફડા જલેબીનો ચટકો મોંઘો પડશે, કારણ કે જલેબીના ભાવ પણ ઉંચકાયા છે, સાથે જ ફાફડાના ભાવની અંદર પણ ભરખમ વધારો નોંધાયો છે। મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, મોંઘવારી વધી રહી છે ત્યારે અત્યારે તહેવાર કેવી રીતે કરવા એક મોટો પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે, કારણ કે દશેરાના તહેવારની અંદર ફાફડા જલેબી ખાવાનું જે મહત્વ હોય છે, પરંતુ આ મહત્વની વચ્ચે જ ફાફડા જલેબી મોંઘા થયા છે।
राजकोट में वधु एक दुष्कर्म की घटना बनी थी। पिता पुत्री संबंध ने शर्मसार करे तेवी घटना सामे आवी छे। सावका पिताए ज 11 वर्षनी बाळकी पर दुष्कर्म आचर्यु हतु। आजीडेम पोलीस स्टेशन में माताए ज तेना पति विरुद्ध फरियाद नोंधावी हती। राजकोट थी समाचार सामे आवी रह्या छे। राजकोट थी शर्मसार करतो किस्सो सामे आवी रह्यो छे, कारण के सावका पिताए ज 11 वर्षनी पुत्री पर दुष्कर्म गुजार्यो छे, जेनी फरियाद तेनी माताए ज एटले के पतिना विरुद्ध फरियाद माताए ज नोंधावी छे। 11 वर्षनी बाळकी पर ज पिताए दुष्कर्म गुजार्यु छे। आजीडेम पोलीस स्टेशन में फरियाद नोंधवामां आवी छे। राजकोट थी समाचार सामे आवी रह्या छे। राजकोट थी संबंधों ने शरमावे तेवो किस्सो सामे आवी रह्यो छे, कारण के माता पुत्री अथवा तो पिता पुत्री ना संबंधों जे पवित्र गणाता होय छे तेमने शर्मसार करतो किस्सो सामे आवी रह्यो छे, कारण के पिताए ज पुत्री पर दुष्कर्म आचर्यु छे। राजकोटनी अंदर सावका पिताए 11 वर्षनी पोतानी दीकरी पर दुष्कर्म आचर्यु छे, जेने लईने माताए ज पोलीस स्टेशननी अंदर फरियाद नोंधाई छे, एटले के माताए पोताना पतिना विरुद्धमां ज फरियाद नोंधावी छे। વધુ વિગત સાથે સંવાદદાતા ધ્રુવ કુંડેલ જોડાઈ ગયા છે। જી ધ્રુવ, રાજકોટની અંદર પિતાએ જ પુત્રીનો દુષ્કર્મ કર્યું છે, શું છે સમગ્ર વિગત? રાજકોટને શર્મસાર કરતો કિસ્સો ફરી એક વખત સામે આવ્યો છે। કોઠારીયા સોલ્વેન્ટ વિસ્તારમાં આવેલા કહી શકાય કે એક પરિવારમાં ક્યાંક એક વ્યક્તિએ પોતાની જ કહી શકાય કે સાવકી પુત્રી સાથે દુષ્કર્મ કર્યું, એટલે કે આ સાવકા પિતાએ ક્યાંક શર્મસાર કરી નાખ્યું છે રાજકોટને। આને જ લઈને સમગ્ર રાજકોટમાં ચકચાર મચી છે। માતા ક્યાંક કામ અર્થે બહાર ગઈ હતી અને એ જ સમયે ક્યાંક એકલતાનો લાભ લઈને સાવકા પિતાએ પુત્રી સાથે આ દુષ્કૃત્ય કર્યું છે, અને કહી શકાય કે ત્યારબાદ પુત્રીએ સમગ્ર જે વાત છે તે પોતાની માતાને કરી હતી, અને ત્યારબાદ માતાએ જ આજીડેમ પોલીસ ચોકીએ જઈને પોલીસ ફરિયાદ નોંધાવી, અને ત્યારબાદ પોલીસે આ પિતાની ધરપકડ કરી છે। એટલે કે ચોક્કસથી કહી શકાય કે ફરી એક વખત રાજકોટ શર્મસાર થઈ છે, અને ફરી એક વખત સાવકા પિતાએ ક્યાંક પોતાની જે દીકરી છે તેની આબરૂ લૂંટી છે, અને તેના જ કારણે હાલ કહી શકાય કે સમગ્ર રાજકોટમાં એક ચર્ચાનો વિષય બન્યો છે। એટલે કે ચોક્કસથી લોકો પણ એવું કહી રહ્યા છે કે આવા પિતાને ફાંસીની સજા છે તે આપવામાં આવે, જેથી કરીને એક દાખલો બેસે, આવા પ્રકારના જે ઘટના ફરી એક વખત ન થાય તેનું ક્યાંક કાયદો પોતાનું જે કામ છે તે કરવું જોઈએ। અને આ સાથે પોલીસ પણ હાલ અત્યારે સમગ્ર જે દુષ્કર્મ જે કૃત્ય જે સામે આવ્યું તેને લઈને તપાસ હાલ શરૂ કરી છે। જીતરૂ સમગ્ર વિગત આપવા બદલ આભાર। રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે। રાજકોટની અંદર પિતાએ જ પુત્રી પર દુષ્કર્મ આચર્યું છે। સાવકા પિતાએ 11 વર્ષની પુત્રી પર દુષ્કર્મ આચર્યું છે। માતા કોઈ કામ અર્થે બહાર ગયેલી હતી ત્યારે એકલતાનો લાભ લઈને જ પિતાએ આ દુષ્કર્મ કર્યું છે। પોતાની જ પુત્રી પર દુષ્કર્મ થયેલું હોવાથી તેની માતાએ પોતાના પતિ વિરુદ્ધ જ આજીડેમ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે। રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે। રાજકોટથી શર્મસાર કરતો કિસ્સો સામે આવી રહ્યો છે। પિતા પુત્રીના સંબંધોને શરમાવે તેવો કિસ્સો સામે આવી રહ્યો છે, કારણ કે પિતાએ જ હેવાનિયત ભર્યું કામ કર્યું છે। પિતાએ જ પોતાની બાળકી ઉપર પોતાની પુત્રી પર દુષ્કર્મ આચર્યું છે। સુરતના અમરોલી વિસ્તારમાં ડબલ મર્ડર થયા હોવાની ઘટના સામે આવી છે। બે સગા ભાઈઓની બહેરામીપૂર્વક હત્યા કરી બેવડી હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો। મળતી માહિતી મુજબ અંદરોઅંદરના ઝઘડામાં હત્યા કરવામાં આવી છે। જોકે ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતદેહોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે। જોકે પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે। સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે। સુરતની અંદર અવારનવાર હત્યાના બનાવો બનતા હોય છે, ત્યારે સગા બે ભાઈઓની હત્યા કરવાનો કિસ્સો સામે આવી રહ્યો છે। ડબલ મર્ડરની ઘટના સામે આવી રહી છે। સુરતમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે। અવારનવાર આવા તત્વોના સમાચાર સામે આવતા હોય છે, ત્યારે વધુ એક ડબલ મર્ડરની ઘટના સામે આવી રહી છે। અંદરોઅંદરના ઝઘડાને કારણોસર બે સગા ભાઈઓની મર્ડરની ઘટના સામે આવી રહી છે, ત્યારે પોલીસ ઘટનાસ્થળે પહોંચી છે અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે। વધુ વિગત સાથે સંવાદદાતા દિવ્યેશ પરમાર જોડાઈ ગયા છે। જે દિવ્યેશ, સુરતની અંદરથી ડબલ મર્ડરની ઘટના સામે આવી રહી છે, શું છે સમગ્ર વિગત? જે બિલકુલ દે, સુરત શહેરમાં ડબલ મર્ડરની ઘટના બની હતી અને સુરતના અમરોલી કોસાળ આવાસ વિસ્તારમાં આ ઘટના બનવા પામી હતી। જે પ્રકારે રાત્રિ દરમિયાન ગરબા રમાઈ રહ્યા હતા તે દરમિયાન સુરતના કોસાળ આવાસ વિસ્તારમાં આવેલ H5 નંબરનું જે આવાસ છે તે આવાસમાં
रात्रि दरमियान गरबा चालू होता ने ते दरमियान त्यांथी रोड परथी त्रण जेटला युवानो पसार थया हता। तो गरबा चालता होवाथी रोड ब्लॉक करी देवामां आव्यो हतो, जेने लईने बबाल थई हती, जेमां स्थानिको द्वारा त्रण जेटला ईसमो द्वारा जीभाजोड़ी करवामां आवी हती। जो कि आ जीभाजोड़ी थया बाद त्रण ईसमो त्यांथी नासी छूट्या हता। तो कि थोड़ी वार बाद फरीथी त्रणे ईसमो चप्पू साथे आव्या हता અને તે દરમિયાન સોસાયટીમાં રહેતો જે રાહુલ છે તે રાહુલ આ સમગ્ર ઝઘડામાં વચ્ચે પડ્યો હતો, જેથી આ ત્રણેય મિત્રોએ રાહુલને ચપ્પુ મારી દીધું હતું। રાહુલને ચપ્પુ મારી દીધા બાદ તેમની જાણ તેમના મોટા ભાઈ પ્રવીણને થઈ હતી અને પ્રવીણ પણ વચ્ચે પડ્યો હતો, જેથી રાહુલને ચપ્પુ માર્યા બાદ પ્રવીણને પણ ચપ્પુ મારી દીધું હતું અને ત્રણેય ઈસમો જે છે ત્યાંથી ફરાર થઈ ગયા હતા। તો કે સમગ્ર ઘટનાને લઈને આ બંને રાહુલ અને પ્રવીણ બંને ભાઈઓ જે છે તે બંને સગા ભાઈઓને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હતું। ઘટનાને પગલે પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી અને ગણતરીની કલાકોમાં જ હત્યારાઓ ત્રણ જે છે તેમને ઝડપી પાડ્યા હતા, જેમાંથી બે સગા ભાઈ છે અને એક તેમનો મિત્ર છે। કહી શકાય કે જે પ્રકારે દીપક અને કરણ અને તેમનો એક જુવેનલ ભાઈ આ ત્રણેય ત્યાંથી પસાર થતા હતા, તે દરમિયાન બાઇક પસાર થવા બાબતે જીભાજોડી થઈ હતી અને તેને જ લઈને હત્યાની ઘટના બની હતી, જેથી પોલીસે દીપક અને કરણ તેમજ તેમનો દીપકનો જુવેનાઈલ ભાઈ જે છે તેમની ધરપકડ કરી હતી। મહત્વનું કહી શકાય કે જે પ્રકારે આ બંને સગા ભાઈઓ મોતને ભેટ્યા છે, તેમને મારનાર પણ જે સામેવાળા છે તે પણ બે સગા ભાઈ છે અને એક તેનો મિત્ર છે। જે દીપક નામનો જે વ્યક્તિ છે તે આસપાસના વિસ્તારમાં પોતાનો ખોફ ઊભો કરી શકે તે માટે થઈ ઓનલાઈન ચપ્પુ જે છે તે મંગાવ્યું હતું અને આ ઓનલાઈન ચપ્પુ પોતાની પાસે રાખતો હતો। તે દરમિયાન તેમની રાહુલ અને તેમનો ભાઈ જે છે પ્રવીણ તેમની સાથે મગજમારી થઈ હતી અને આ મગજમારી હત્યામાં પરિણમી હતી। સમગ્ર ઘટનાને મામલે અમરોલી પોલીસે તાત્કાલિક જ એક જુવેનાઈલ સહિત આ બંને ત્રણ ઈસમો જે છે તેમને ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે। મહત્વનું કહી શકાય કે જે પ્રકારે ગરબા ચાલી રહ્યા હતા અને ગરબા ચાલુ હતા તે દરમિયાન જ આ સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો અને આ ઘટના બન્યા બાદ આ બંને જે ઈસમો છે ત્રણેય ઈસમો ત્યાંથી ફરાર થઈ ગયા હતા। જો કે પોલીસે તાત્કાલિક જ ગણતરીની કલાકોમાં આ ત્રણેય ઈસમોને ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી। જે પ્રકારે પોતાનો ખોફ ઊભો કરવા માટે દીપક અને તેમનો ભાઈ જે કહી શકાય કે ચપ્પુ લાવ્યા હતા અને આ ચપ્પુ ઓનલાઈન મંગાવવામાં આવ્યું હતું, આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ ઊભો કરવા માટે થઈ અને આ સમગ્ર કારસ્તાન જે છે તે ઘડ્યું હોવાનું સામે આવ્યું હતું। જો કે નાની એવી બાબત હત્યા સુધી પરિણમી હતી અને સમગ્ર ઘટનામાં આ બંને સગા ભાઈઓના મોત થયા હતા। બંને સગા ભાઈઓના મોત થતાં પરિવારમાં સોગો પડી ગયો હતો અને ગમગીની છવાઈ ગઈ હતી, જ્યારે અમરોલી પોલીસે તાત્કાલિક જ આરોપી જે છે ત્રણેય તેમને ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી। સમગ્ર વિગત આપવા બદલ આભાર। રાજકોટથી સમાચાર, સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે। સુરતથી ડબલ મર્ડરની ઘટના સામે આવી રહી છે। સગા બે ભાઈઓની બહેરમીપૂર્વક હત્યા કરવામાં આવી છે, અસામાજિક તત્વો બેફામ બન્યા છે સુરતની અંદર। સુરતના અમરોલી વિસ્તારથી આ સમાચાર સામે આવી રહ્યા છે। જામનગરમાં વ્યાજખોરોનો આતંક વધ્યો છે। બેડેશ્વર વિસ્તારમાં બે વ્યાજખોરો સામે બે મકાન અને 58 લાખ રોકડા પડાવ્યાની ફરિયાદ નોંધાઈ છે। વેપારી યુવકે 4 લાખ વ્યાજે લીધા હતા, જેમાં 4 લાખની સામે 48 લાખ વસૂલ્યાની ફરિયાદ નોંધાઈ છે। ત્યારે સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બે શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે। જામનગરથી સમાચાર સામે આવી રહ્યા છે। જામનગરની અંદર વ્યાજખોરોનો આતંક સામે આવી રહ્યો છે, જેની અંદર બે મકાન અને 58 લાખ રૂપિયા પડાવવાની ફરિયાદ સામે નોંધાવવામાં આવી હતી। ત્યારે બેડેશ્વર વિસ્તારમાં બે વ્યાજખોરો સામે ફરિયાદ નોંધવામાં આવી છે। વેપારી યુવકે 4 લાખ વ્યાજ લીધા હતા અને 4 લાખની સામે 48 લાખ વસૂલ્યા છે, ત્યારે સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે। જામનગરથી સમાચાર સામે આવી રહ્યા છે। જામનગરની અંદર વ્યાજખોરોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે, જેને લઈને તેઓ પૈસા લૂંટી રહ્યા છે। વધુ વિગત સાથે સંવાદદાતા સંજય વાઘેલા જોડાઈ ગયા છે। જે સંજય, જામનગરની અંદર વ્યાજખોરોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે, શું છે સમગ્ર વિગત? એ ચોક્કસથી જણાવી દઉં કે જે જામનગરમાં એક યુવક છે જે વ્યાજખોરોના આતંકમાં ફસાયો હતો, આ યુવાન કોરોના કાળમાં તેમણે વ્યાજખોરો પાસેથી અંદાજે 4 લાખ જેટલી રકમ લીધી હતી। જોકે તેના બદલામાં તેઓએ આ યુવકે અંદાજે 48 લાખ જેટલી માથબર રકમ ચુકાવી દીધા બાદ પણ વ્યાજખોરોનો આતંક યથાવત રહ્યો હતો। તો જે મોટો વ્યાજ ના ચૂકવવા છતાં જે
જે આ વ્યાજખોરો છે તેઓએ મકાન પણ પડાવી લેવાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે. ત્યારે જે વેપારી છે યુવક તેનું કહેવું છે કે જે તે કોરોના સમયે તેણે વ્યાજખોરો પાસેથી અંદાજે 4 લાખ રૂપિયા જેટલી રકમ લીધી હતી. ત્યારબાદ કટકે કટકે તેઓએ અંદાજે જે 58 લાખ જેટલા જે રકમ ચૂકવી દીધી હતી. તેમ છતાં આ 2 જેટલા વ્યાજખોરો છે તેમનો ત્રાસ યથાવત રહ્યો હતો. ત્યારબાદ આ યુવકે આ સીટીબી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે જે વ્યાજખોરો છે તેને પકડવાની સહિતની કામગીરી હાથ ધરી છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો જામનગરનો આ બેડેશ્વર વિસ્તાર છે ત્યાં આવું યુવક રહેતો હતો અને પાન અને કોલ્ડ ડ્રિંકનો વ્યવસાય કરે છે. ત્યારે તેમણે જે જરૂરિયાત સમયે જે તે વખતે 4 લાખ રૂપિયા લીધા હતા તેમ ત્યારે આ 4 લાખ બદલામાં જે વેચકોરો છે તેઓએ અંદાજે 58 લાખ રૂપિયા જેટલા માતબર રકમ જે છે પડાવી લીધી છે. હજુ પણ તેઓએ ધાક ધમકી આપતા હોવાનું ફરિયાદીએ પોતાની ફરિયાદમાં જણાવ્યું છે. ત્યારે ફરિયાદના આધારે પોલીસે હાલ સીટીબી પોલીસ સ્ટેશનના પોલીસ દ્વારા જે હાલ તપાસ શરૂ કરવામાં આવી છે. જી સંજય, સમગ્ર વિગત આપવા બદલ આભાર. જામનગર થી સમાચાર સામે આવી રહ્યા છે. જામનગર ની અંદર વ્યાજખોરો નો આતંક સામે આવી રહ્યો છે. 2 મકાનો ને 58 લાખ રોકડા પડાવવાની ફરિયાદ નોંધવામાં આવી છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. નમસ્કાર.